नमस्कार विद्यार्थी मित्रों, स्वाध्याय 2.4 प्रश्न पहलो छे। अमीना एटले कोई एक छोकरी छे, एक संख्या धारे छे। आ संख्या माथी 5/2 बाद करे छे अने पछी जे परिणाम मळे छे ए परिणाम ने 8 वडे गुणे छे, एटले 8 वडे गुणाकार करे छे। जो मळेल नवुं परिणाम धारेल संख्यानुं 3 गणुं होय तो अमीनाए धारेली संख्या आपणे मेळववानी छे। चलो पहेलुं काम करशुं। धारो के अमीनाए धारेली संख्या अपने एक्स धारी ले। धारो के अमीनाए कई संख्या धारी, तो के एक्स। अमीनाए धारेली संख्या एक्स छे। चलो एक्स धारी लीधा पछी हवे रकम में जे वस्तु कीधी छे ए प्रमाणे हूँ लखू छू। एक संख्या धारे छे एटले के धारेली संख्या कई, तो के एक्स। हवे शू करे छे, तो के आ संख्या माथी 5/2 बाद करे, एटले के जे धारेली संख्या हती एमांथी शू करशू 5/2 बाद करशू, एटले के एक्स ओछा 5/2 बाद करी अने मळेल परिणाम एटले हवे जे मळे छे जवाब एने केटला वडे गुणे छे? 8 वडे। तो अहीं गुणाकार मां थशे 8, એટલે કે × 8। જો મળેલ નવું પરિણામ ધારેલ સંખ્યાનું 3 ગણો, હવે આના બરાબર જે જવાબ મળે છે એ ધારેલ સંખ્યા કરતાં કેટલું છે? 3 ગણું છે। કેટલું છે? 3 ગણું। તો આના બરાબર શું થશે? ધારેલ સંખ્યા એટલે શું? તો કે એક્સ। અને મળેલ પરિણામ છે ધારેલ સંખ્યાનું 3 ગણું હોય તો અમીનાએ ધારેલી સંખ્યા આપણે મેળવવાની છે। ફરીથી સમજાવું, અમીના એક સંખ્યા ધારે છે એટલે કે આ અમીનાએ ધારેલી સંખ્યા એક્સ, પછી શું કરે? તો કે આ સંખ્યામાંથી 5/2 બાદ કરે, એટલે કે એક્સ ઓછા 5/2 મળતા પરિણામને 8 વડે ગુણાકાર કરે છે, એટલે કે × 8 લખેલા છે મેં પછી। તો કે આના બરાબર શું થાય? તો કે જો મળેલ નવું પરિણામ, હવે આની કિંમત કેટલી થાય? તો કે ધારેલી સંખ્યા હતી એના 3 ગણા જેટલી। કેટલા? ધારેલી સંખ્યાના 3 ગણા જેટલી, એટલે મેં એના બરાબર મેં લખેલા છે 3×1 એટલે 3x। ચલો હવે આપણે આગળ જોઈએ, 8નો આખા કૌંસની અંદર જેટલી વસ્તુ છે બધા સાથે ગુણાકાર થશે, એટલે અહીં થશે 8x − 8×5/2। 8 છે એ આખા કૌંસની અંદર જેટલી કિંમત આપેલી છે, જેટલી વસ્તુ આપેલી છે બધા સાથે ગુણાકાર, બરાબર 3x। ચલો અહીં થશે 8x, આ 2 અને 8 છે તો અહીં થશે 4×5 એટલે કેટલા? તો કે 20, બરાબર 3x। બંને બાજુ ચલ હોય તેવા સમીકરણો છે। ચલો 8x અને 3x ને આપણે ભેગા લખશું, એટલે કે 8x − 3x બરાબર 20 છે, બરાબરની આ બાજુ આવશે, કેવા થઈ જશે? +20, માઇનસ છે પ્લસ, 8 માંથી 3 જાય તો 5, એટલા માટે આપણે લખશું 5x = 20। તેથી x = 20/5 = 4, એક્સ ની કિંમત આપણે મળે છે 4, એટલા માટે આપણે લખશું આમ અમીનાએ ધારેલી સંખ્યા કેટલી છે? તો કે 4। અમીનાએ ધારેલી સંખ્યા 4 છે, અમીનાએ શું ધારેલું હશે? તો કે 4। ત્યારબાદ પ્રશ્ન નંબર 2, બે ધન સંખ્યાઓમાં પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતાં 5 ગણી છે। બે ધન સંખ્યાઓ છે, એક ધન સંખ્યાને આપણે પહેલી ધન સંખ્યા કહેશું, ધારો કે, અને બીજી સંખ્યા છે ને આપણે શું કહેશું? બીજી ધન સંખ્યા। હવે આપણે શું કહેતા કે પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતાં 5 ગણી છે, તો પહેલી સંખ્યાને આપણે એક ધારશું કે બીજી સંખ્યાને? જુઓ, પહેલી સંખ્યા છે બીજી સંખ્યા કરતાં 5 ગણી છે, તો બીજી સંખ્યાને આપણે એક્સ ધારશું અને પહેલી સંખ્યાને 5x ધારશું, અથવા તો જો પહેલી સંખ્યાને આપણે એક્સ ધારીએ તો બીજી સંખ્યાને x/5 લખવું પડે, એટલા માટે હું લખું છું, ધારો કે બીજી ધન સંખ્યા બરાબર એક્સ, તો પહેલી ધન સંખ્યા શું થશે? તેથી પહેલી ધન સંખ્યા બરાબર, પહેલી સંખ્યા છે એ બીજી સંખ્યા કરતાં 5 ગણી છે, તો અહીં શું થઈ જશે? 5x।
बराबर बीजी धन संख्या एक्स धारशू तो पहली धन संख्या थशे पांच एक्स। हवे आगळ जोईए दरेक संख्या में एकवीस उमेरता बराबर एटला माटे लखशु दरेक संख्या में दरेक एटले पहली अने बीजी दरेक संख्या में एकवीस उमेरता बन्ने में आपणे एकवीस उमेरीए तो पहली धन संख्या शुं थशे तो के पांच एक्स वत्ता एकवीस अने बीजी धन संख्या थशे एक्स वत्ता एकवीस। एटला माटे आपणे लखशुं बन्ने दरेक संख्या में एकवीस उमेरता पांच एक्स वत्ता एकवीस अने एक्स वत्ता एकवीस थशे। बन्ने संख्या में एकवीस उमेरता नवी मळेल बन्ने संख्याओं मांथी पहली संख्या बीजी संख्या करता बमणी थाय छे बराबर। अहीं पहली संख्या बीजी संख्या करता बमणी थाय छे। क्यारे बमणी थाय? एकवीस उमेरी लीधा पछी। एटला माटे लखशुं अहीं पहली संख्या बीजी संख्या करता बीजी संख्या करता बमणी थाय छे। आपने कीधेलू छे के एकवीस उमेरता नवी मळेल संख्याओमांथी पहली संख्या बीजी संख्या करता बमणी थाय छे। तो एक बाजू आपणे लखशुं पहली धन संख्या पहली धन संख्या में एकवीस उमेरा पछीनी वात छे एटला माटे आ बाजू लखुं छुं पहली धन संख्या में एकवीस उमेरी लईए तो शुं थतुं तुं तो के पांच एक्स वत्ता एकवीस। अहीं लखुं छुं पांच एक्स वत्ता एकवीस। आ जानकारी माटे लखुं छुं अहीं लखुं छुं पहली आ पहली धन संख्या बराबर आ बाजू लखुं छुं बीजी धन संख्या एक्स हती एमां एकवीस उमेरी लीधा एटले शुं थयुं तो के एक्स वत्ता एकवीस। आ बाजू लखुं छुं आ बीजी धन संख्या आपने शुं कीधेलू छे तो के पहली संख्या बीजी संख्या करता बमणी थाय। आ पहली छे या बीजी करता बमणी थाय एटले के आना करता आ बमणी छे अत्यारे अत्यारे एटले के एकवीस उमेर्या पछी। तो हवे आ बंनेने सरखा करवा होय तो शुं करवुं पड़े? का तो मारे आने एटले के पहली संख्याने बे वडे भागीश अथवा तो बीजी संख्यामां बे गुण बे वडे गुणीश तो बंने केवा थशे? सरखा। समीकरण बनावा माटे मारे वच्चे बराबरनी निशानी क्यारे मूकी शकूं? बंने बाजूनी किंमत सरखी होय त्यारे। फरीथी समजावुं छुं पहली संख्या बीजी संख्या करता बमणी थाय छे। आ संख्या छे ए आना करता बमणी थाय तो सरखी करवी होय तो मारे आने बे वडे गुणवा पड़शे अथवा तो पहली संख्याने बे वडे भागवा पड़शे त्यारे आपणे वच्चे बराबरनी निशानी मूकी शकीए। चलो हवे पांच एक्स वत्ता एकवीस बराबर बे काउंस में एक्स वत्ता एकवीस तेथी पांच एक्स वत्ता एकवीस बराबर बे गुणिया एक्स एटले शुं थशे तो के टू एक्स वत्ता एकवीस गुणिया बे एटले केटला बेतालीस। चलो पांच एक्स ओछा टू एक्स पांच एक्स ओछा टू एक्स बराबर बेतालीस ओछा एकवीस पांच माथी बे जाए तो केटला तो के त्रण एक्स बराबर बेतालीस माथी एकवीस जाए तो एकवीस तेथी एक्स बराबर एकवीसना छेदमां त्रण एकवीसना छेदमां त्रण एटले केटला तो के सात एक्सनी किंमत आपने मळशे सात। हवे एक्सनी किंमत सात मळे आपणे मूळ संख्याओ मेळववानी छे। एक्सनी किंमत सात मळे छे एक्सनी किंमत सात मळी गया पछी आपणी बंने संख्याओ एटले के पहली धन संख्या अने बीजी धन संख्या आटला माटे आपणे लखशुं अहीं पहली धन संख्या शुं हती तो के पहली धन संख्या बराबर पांच एक्स बराबर पांच गुणिया एक्स एटले केटला सात बराबर पात्रीस अने बीजी धन संख्या शुं हती तो के एक्स एक्स एटले केटला तो के सात। एटला माटे आपणे लखशुं आम मूळ संख्याओ आम अहीं मूळ संख्याओ पात्रीस अने सात छे। मूळ संख्याओ शुं हशे तो के पात्रीस अने सात। अंकनी संख्याना अंकोनो सरवाळो नौ छे। कोई एक बे अंकनी संख्या छे दाखला तरीके हूँ चौत्रीस लखूँ छूँ आ बे अंकनी संख्या छे बराबर तो एना अंकोनो सरवाळो केटलो थयो तो के त्रण वत्ता चार एटले शुं तो के सात।
बराबर दाखलो आपणे समजावीए ए पहेला जराक आ वस्तु ऊपर खास ध्यान आपवू। अथवा तो हूँ 56 लखू छू तो एना बे अंकोनो सरवाळो केटलो थयो 11 बराबर। 24 लखू छू तो एना बे अंकोनो सरवाळो केटलो थयो 6। बे अंको एटले शू तो एक अंक छे ई दशकनो अंक हशे अने एक अंक छे ई एकमनो अंक हशे बराबर। एवी रीते आपणी पासे एक संख्या छे एना बे अंकोनो सरवाळो 9 छे। पछी हवे जो कोई बे अंकनी संख्या होय, बे अंकनी संख्या एटले शू तो के 10 કૌંસમાં દશકનો અંક પ્લસ એકમનો અંક, આ રીતે કોઈ એક સંખ્યા બને બરાબર। દાખલા તરીકે 4 અને 2 હોય, 4 અને 2 એટલે શું તો કે 10 ગુણ્યા 4 અને વત્તા 2 એટલે કે 40 વત્તા 2 એટલે શું થશે 42। એવી રીતે કોઈ 56 છે તો શું થશે તો કે 10 કૌંસમાં દશકનો અંક એટલે 5 વત્તા એકમનો અંક એટલે 6, 10 ને 5 50 વત્તા 6, આ રીતે કોઈ બે અંકની સંખ્યા બને। જો 3 અંકની સંખ્યા હોય તો 100 કૌંસની અંદર 100નો અંક વત્તા 10 કૌંસમાં દશકનો અંક વત્તા એકમનો અંક બરાબર। આ રીતે કોઈ પણ સંખ્યા છે આ રીતે બનશે। હવે આપણે આપણા દાખલા તરફ આગળ વધીએ। બે અંકની એક સંખ્યા છે એના એકમ અંકોનો સરવાળો 9 છે। જો અંકોની અદલા બદલી કરતા મળેલ નવી સંખ્યા મૂળ સંખ્યા કરતા 27 વધારે છે બરાબર। નવી સંખ્યા અને મૂળ સંખ્યા બંનેમાંથી આપણે મૂળ સંખ્યા મેળવવાની છે। સ્ટેપ બાય સ્ટેપ આપણે જોતા જશું। ધારો કે બે અંકની સંખ્યાના અંકોનો સરવાળો 9 છે। ધારો કે એકમનો અંક, ધારો કે એકમનો અંક, હવે એકમનો અંક આપણે એક્સ ધારીએ છીએ, શું ધારીએ છીએ એક્સ, તો દશકનો અંક શું થશે બરાબર। દશકનો અંક શું થશે તો કે અહીં અંકોનો સરવાળો 9 છે। હું તમને એવું કહું કે કોઈ એક સંખ્યા છે આ 2x છે, આ 1 અને 2 આ બે અંકો છે, આનો સરવાળો દાખલા તરીકે 5 થતો હોય તો એક્સની જગ્યાએ હું શું મૂકું તો બંનેનો સરવાળો 5 થાય, તો કે એક્સની જગ્યાએ શું હોવું જોઈએ 3 હોવા જોઈએ। એવી રીતે આપણી પાસે અંકોનો સરવાળો 9 આપેલો છે, એકમનો અંક એક્સ આપેલો છે, તો દશકનો અંક શું થશે। એક વાક્ય લખું છું, અહીં અંકોનો, અહીં બે અંકોનો સરવાળો, બે અંકોનો સરવાળો 9 છે, કેટલો છે 9, તો દશકનો અંક શું થશે, તેથી દશકનો અંક, દશકનો અંક શું થશે તો કે 9 ઓછા એક્સ। સમજ્યાનું વિદ્યાર્થી મિત્રો, આપણે બે અંકોની સંખ્યા છે એનો સરવાળો, બંને અંકોનો સરવાળો 9 છે, એક અંક આપણે ધારી લીધો, એકમનો અંક એક્સ ધારી લીધો, તો દશકનો અંક શું થશે તો કે સરવાળામાંથી એકમનો અંક બાદ કરશું બરાબર। ચલો હવે આપણી મૂળ સંખ્યા શું થશે, તેથી મૂળ સંખ્યા બરાબર, મૂળ સંખ્યા બરાબર શું તો કે 10 કૌંસની અંદર દશકનો અંક કૌંસ પૂરો અને પ્લસ એકમનો અંક। બરાબર 10 કૌંસની અંદર દશકનો અંક એટલે શું તો કે 9 ઓછા એક્સ અને વત્તા એકમનો અંક એટલે શું તો કે એક્સ બરાબર 10 ગુણ્યા 9 એટલે શું થશે તો કે 90 ઓછા 10x વત્તા એક્સ, 90 ઓછા 10x એટલે શું થશે 90 અને માઇનસ, માઇનસ 10 વત્તા એક્સ એટલે કેટલા તો કે માઇનસ 9x। આ કેવી સંખ્યા થઈ આપણી મૂળ સંખ્યા બરાબર। હવે આગળ જો અંકોની અદલા બદલી કરવાની છે પછી નવી સંખ્યા કઈ મળે બરાબર। હવે હું લખું છું, હવે અંકોની અદલા બદલી કરતા, અંકોની અદલા બદલી કરતા, અદલા બદલી કરતા, અંકોની અદલા બદલી એટલે શું, 24 હોય તો એના અંકોની અદલા બદલી એટલે કેટલા થશે 42, એકમનો અંક હશે એ દશકનો અંક બની જશે અને દશકનો અંક છે એ શું બની જશે એકમનો અંક। અંકોની અદલા બદલી કરતા તેથી એકમનો અંક બરાબર, એકમનો અંક, ચલો ઓનો જે દશકનો અંક હતો આનો શું બની જશે એકમનો અંક બરાબર। દાખલા તરીકે આ 46 હોય તો અંકોની અદલા બદલી કરશું એટલે શું થશે 24, આમાં 6 છે એ શું હતા એકમનો અંક હતો, આમાં 6 છે એ શું બની ગયું દશકનો અંક, આ 4 છે એ દશકનો અંક હતા,
64 ની અંદર 4 છે એ શું બની ગયો એકમનો અંક એવી રીતે અંકોની અદલા બદલી કરશું તો એકમનો અંક શું બની જશે તો કે ઓનો જે દશકનો અંક હતો 9 - x એ શું બની જશે એકમનો અંક અને એવી જ રીતે તથા દશકનો અંક દશકનો અંક બરાબર શું બની જશે તો કે ઓનો જે એકમનો અંક હતો એ શું બની જશે દશકનો અંક તેથી હવે અંકોની અદલા બદલી કરશું તો શું મળશે નવી સંખ્યા તેથી નવી સંખ્યા બરાબર ચલો નવી સંખ્યા બે અંકની સંખ્યા છે એટલા માટે સૂત્ર એ જ રહેશે 10 કૌંસની અંદર દશકનો અંક કૌંસ પૂરો પ્લસ એકમનો અંક એકમનો અંક ચલો 10 કૌંસની અંદર દશકનો અંક વત્તા એકમનો અંક બરાબર 10 કૌંસની અંદર દશકનો અંક હવે આપણે અંકોની અદલા બદલી કરી લીધા પછીની વાત છે એટલા માટે આ વસ્તુ ધ્યાનમાં લેવાની નથી હવે આપણો એકમનો અંક શું બની ગયો તો કે 9 - x અને દશકનો અંક શું બની ગયો x 10 કૌંસની અંદર દશકનો અંક એટલે x કૌંસ પૂરો વત્તા એકમનો અંક એટલે શું તો કે 9 - x ચલો અહીં થશે 10x વત્તા 9 - x બરાબર 10x - x એટલે શું તો કે 9x - 9 આ થઈ આપણી બે સંખ્યાઓ કઈ બે સંખ્યાઓ તો કે મૂળ સંખ્યા અને નવી સંખ્યા ફરીથી પહેલેથી સમજાવું છું બે અંકોની એક સંખ્યા છે બરાબર બંનેના અંકોનો સરવાળો આપેલો છે 9 અંકો ક્યાં છે આપણે ખબર નથી એકમના અંકને મેં x ધારી લીધું તો દશકનો અંક શું થશે તો કે સરવાળો આખાનો સરવાળો એટલે કે બંને અંકોનો સરવાળો 9 છે તો દશકનો અંક મેળવવો હોય તો શું કરશું 9માંથી હું એકમનો અંક બાદ કરીશ એટલે કે 9 - x પછી મૂળ સંખ્યા કઈ થશે તો કે 10 કૌંસની અંદર દશકનો અંક વત્તા એકમનો અંક બે અંકોની સંખ્યા હતી એટલા માટે આપણે દશકના અંકને 10 વડે ગુણશું અને એકમના અંકને 1 વડે એટલે કે 1 વડે ગુણીએ કે ન ગુણીએ બધું કેવું થશે સરખું 10 કૌંસ આ વસ્તુ યાદ રાખવાની છે મૂળ સંખ્યા કોઈ પણ બે અંકની સંખ્યા હોય તો શું કરશું 10 કૌંસમાં દશકનો અંક વત્તા એકમનો અંક મેં દાખલો ચાલુ કરતા પહેલા તમને આ સમજાવેલું છે કઈ રીતે સંખ્યા બને છે બરાબર એની અંદર મેં દશકના અંક એટલે કે 9 - x એકમનો અંક એટલે કે x એની કિંમત મૂકી તો મને મૂળ સંખ્યા મળે 90 - 9x હવે આપણે કીધેલું છે કે અંકોની અદલા બદલી કરવાની છે અંકોની અદલા બદલી કરવી એટલે શું તો કે જે એકમનો અંક હતો એ શું બની જશે દશકનો અંક અને દશકનો અંક જે હતો એ શું બની જશે એકમનો અંક પછી ફરીથી પાછી નવી સંખ્યા બરાબર 10 કૌંસની અંદર દશકનો અંક વત્તા એકમનો બરાબર એ રીતે આપણે ગણતરી કરતા આપણે મળશે 9x - 9 હવે શું કીધેલું છે તો કે અહીં અદલા બદલી કરતા મળેલ નવી સંખ્યા મૂળ સંખ્યા કરતા 27 વધારે છે એટલા માટે આપણે લખશું અહીં નવી સંખ્યા મૂળ સંખ્યા કરતા કેટલી વધારે છે તો કે 27 વધારે છે ચલો એક બાજુ લખું છું નવી સંખ્યા એક બાજુ લખું છું મૂળ સંખ્યા ચલો નવી સંખ્યા મૂળ સંખ્યા કરતા 27 વધારે છે આ નવી સંખ્યા છે એ મૂળ સંખ્યા કરતા કેટલી 27 વધારે છે તો બંનેને સરખા કરવા હોય તો શું કરવું પડે મારે મૂળ સંખ્યામાં હું શું ઉમેરીશ 27 જેમાં ઘટતું હોય એમાં ઉમેરવાના છે નવી સંખ્યામાં 27 ઉમેરવાના નથી કેમ કે નવી સંખ્યા ઓલરેડી 27 વધારે છે તો નવી સંખ્યામાંથી 27 બાદ કરશું અથવા તો મૂળ સંખ્યામાં 27 ઉમેરશું તેથી આપણું સમીકરણ શું બનશે તો કે હવે નવી સંખ્યા એટલે શું તો કે 9x - 9 બરાબર મૂળ સંખ્યા શું હતી તો કે 90 - 9x અને એમાં કેટલા ઉમેરશું પ્લસ 27 ચલો આ રીતે આપણું સમીકરણ બનશે હવે x વાળા પદને ભેગા કરશું એટલે કે ચલ ભેગા કરશું તેથી અહીં શું થઈ જશે તો કે 9x
आ 9x छे माइनस छे बराबर ने ओली बाजू जसे तो शू थई जसे प्लस 9x बराबर बराबर ने आ बाजू शू हता तो के 90 वत्ता 27 ओछा 9 आ 9 छे बराबर ने आ बाजू आवशे केवा थई जसे माइनस 9 वत्ता 9 એટલે કેટલા તો કે 18x બરાબર 90 વત્તા 27 90 પ્લસ 27 એટલે કેટલા થશે 7 9 ને 2 11 117 117 ઓછા 9 117 7 માંથી 9 બાદ ન થાય 17 માંથી 9 જશે તો અહીં કેટલા વધશે 8 અહીં 17 0 અને 108 એ રીતે આપણે મળશે 18x બરાબર 108 તેથી x બરાબર 108 ના છેદમાં 18 108 કે આવે છે 18 એકાના પાડામાં 18 6 108 તેથી x ની કિંમત આપણે મળશે 6 હવે x ની કિંમત 6 મળી ગયા પછી હવે આપણે પ્રશ્નમાં શું પૂછેલું છે કે પ્રશ્નમાં આપણે કીધેલું છે કે મૂળ સંખ્યા આપણે મેળવવાની છે હવે મૂળ સંખ્યા બરાબર મૂળ સંખ્યા એટલે શું તો કે 90 ઓછા 9x મૂળ સંખ્યા બરાબર 90 ઓછા 9x બરાબર 90 ઓછા 9 અને કૌંસની અંદર x એટલે 6 બરાબર 90 ઓછા 9 ગુણ્યા 6 એટલે કેટલા થશે 54 0 માંથી 4 જાય તો 6 8 માંથી 5 જાય તો 3 આપણે આમ મળશે આમ અહીં મૂળ સંખ્યા કેટલી છે તો કે 36 છે હવે આપણે જવાબ ચકાસી લઈએ આ 36 જવાબ મળે છે આપણે કીધું હતું કે બંને અંકોનો સરવાળો 9 થાય 3 નો અને 6 નો સરવાળો થાય છે 9 તો આપણો જવાબ સાચો પ્રશ્ન નંબર 4 બે અંકની સંખ્યાના અંકો પૈકી એક અંક બીજા અંક કરતાં 3 ગણો છે જેવી રીતે આપણે ત્રીજા દાખલામાં એકમ અને દશકના અંકની વાત કરેલી એવી જ રીતે ચોથો પ્રશ્ન પણ તેના જેવો જ છે એક અંકને આપણે શું x ધારશું તો બીજો અંક શું થશે એના કરતાં 3 ગણો છે બરાબર અંકોની અદલાબદલી કરતાં મળેલ નવી સંખ્યાને મૂળ સંખ્યામાં ઉમેરતા 88 મળે છે ત્રીજા દાખલાની જેમ જ ધારો કે મૂળ સંખ્યાનો એકમનો અંક એકમનો અંક આપણે શું ધારશું x બે અંકની સંખ્યાના અંકો પૈકી એક અંક બીજા અંક કરતાં 3 ગણો છે બરાબર એકમનો અંક આપણે x ધારશું તો દશકનો અંક શું થશે દશકનો અંક બરાબર આના કરતાં કેટલા ગણો 3 ગણો તો શું થઈ જશે 3x બરાબર એકમના અંક એક અંક છે બીજા અંક કરતાં 3 ગણો છે એક અંક એટલે એકમ કેમ કે દશક કે જવાબ છેલ્લે સરખો જ આવશે એક અંકને આપણે x એકમના અંકને x ધારશું તો બીજો અંક છે એ દશકનો અંક એ શું થઈ જશે 3x તેથી મૂળ સંખ્યા બરાબર કેમ કે અંકોની અદલાબદલી કરવાની છે એટલા માટે આપણે મૂળ સંખ્યા અને નવી સંખ્યા એવો શબ્દ વાપરીએ છીએ મૂળ સંખ્યા બરાબર 10 કૌંસમાં દશકનો અંક કૌંસ પૂરો અને પ્લસ શું થશે એકમનો અંક ચલો 10 કૌંસની અંદર દશકનો અંક વત્તા એકમનો અંક બરાબર 10 કૌંસની અંદર દશકનો અંક એટલે 3x વત્તા x 10 ગુણ્યા 3 એટલે શું થશે 30x વત્તા x બરાબર 31x આ થઈ આપણી મૂળ સંખ્યા હવે અંકોની અદલાબદલી કરવાની છે અંકોની અદલાબદલી એટલે શું તો કે એકમ છે એ દશક બની જશે દશક છે એ એકમ બની જશે હવે અંકોની અદલાબદલી કરતા અંકોની અદલાબદલી કરશું તો એકમનો અંક એકમનો અંક શું બની જશે તો કે આનો જે દશકનો અંક હતો એ શું બની જશે એકમનો અંક અને દશકનો અંક છે દશકનો અંક બરાબર શું થશે x જેવી રીતે મૂળ સંખ્યા મેળવી
એવી જ રીતે નવી સંખ્યા બરાબર આ બાજુ લખું છું તેથી નવી સંખ્યા બરાબર 10 કૌંસની અંદર દશકનો અંક કૌંસ પૂરો પ્લસ એકમનો અંક બરાબર 10 કૌંસની અંદર દશકનો અંક એટલે શું તો કે x અને પ્લસ એકમનો અંક એટલે 3x એકમ દશકનો અંક x અને એકમનો અંક 3x અહીં શું થશે તો કે 10x વત્તા 3x 10x વત્તા 3x એટલે કેટલા તો કે 13x ચલો નવી સંખ્યા 13x અને મૂળ સંખ્યા હતી 31x અંકોની અદલા બદલી કરતા મળેલ નવી સંખ્યાને મૂળ સંખ્યામાં ઉમેરતા 58 મળે છે અહીં શું કીધેલું છે તો કે નવી સંખ્યાને મૂળ સંખ્યામાં અથવા તો મૂળ સંખ્યાને નવી સંખ્યા અહીં નવી સંખ્યાને મૂળ સંખ્યામાં ઉમેરતા મૂળ સંખ્યામાં ઉમેરતા કેટલા મળે છે 88 મળે છે મૂળ સંખ્યા અને નવી સંખ્યાનો સરવાળો કેટલો થાય 88 બરાબર 31x વત્તા 13x બરાબર 88 આ થયું આપણું સમીકરણ નવી સંખ્યાને મૂળ સંખ્યામાં ઉમેરતા 88 મળે એટલે કે નવી સંખ્યા અને મૂળ સંખ્યાનો સરવાળો કેટલો થશે 88 31 વત્તા 13 3 ને 1 4 44x બરાબર 88 તેથી x બરાબર 88 ના છેદમાં 44 તેથી x બરાબર 88 ભાગ્યા 44 કેટલા આવશે x ની કિંમત મળશે 2 પ્રશ્નમાં શું પૂછેલું છે મૂળ કિંમત તેથી મૂળ કિંમત બરાબર ચલો મૂળ કિંમત બરાબર શું આપણે આ મળતો તો મૂળ કિંમત 31x બરાબર 31 ગુણ્યા x એટલે કેટલા 2 31 ગુણ્યા 2 એટલે કેટલા થશે 66 સોરી 31 ગુણ્યા 2 એટલે 62 આમ અહીં મૂળ કિંમત 62 મળે છે આમ અહીં મૂળ કિંમત 62 મળે છે અથવા તો મૂળ સંખ્યા સોરી મૂળ સંખ્યા એવો શબ્દ વાપરશું મૂળ સંખ્યા 62 મળે છે જો આપણે કીધેલું હતું કે એક અંક છે એ બીજા અંક કરતાં 3 ગણો છે એક અંક છે બીજા કરતાં 3 ગણો 6 છે એ 2 કરતાં કેટલા છે 3 ગણા બરાબર એટલા માટે આપણો જવાબ છે એ બરાબર છે એવું આપણે કહી શકીએ પાંચમો પ્રશ્ન છે સરોજની માતાની ઉંમર સરોજની હાલની ઉંમર કરતાં 6 ગણી છે બે વ્યક્તિઓની વાત કરવામાં આવે છે બે વ્યક્તિ એટલે કોણ તો કે સરોજ અને તેની માતા સરોજ છે એ પુત્રી છે સરોજની અને તેની માતા બે વ્યક્તિની વાત કરેલી છે તો સ્વાભાવિક છે કે સરોજ કરતાં તેની માતાની ઉંમર છે એ કેવી હોય વધારે હોય બરાબર સરોજની હાલની ઉંમર કરતાં 6 ગણી છે બરાબર તો પહેલાં એટલું ધારી લઈએ ધારો કે સરોજની હાલની ઉંમર ચલો સરોજની હાલની ઉંમર આપણે ધારશું એક્સ વર્ષ આપણે કીધેલું છે કે સરોજની હાલની ઉંમર કરતાં 6 ગણી કોની સરોજની માતાની ઉંમર છે એ સરોજની હાલની ઉંમર કરતાં 6 ગણી છે તો તેથી સરોજની માતાની હાલની ઉંમર સરોજ કરતાં 6 ગણી એટલે કેટલા તો કે 6x વર્ષ આગળ જોઈએ 5 વર્ષ પછી સરોજની ઉંમર તેની માતાની હાલની ઉંમર કરતાં ત્રીજા ભાગની થશે 5 વર્ષ પછી સરોજની ઉંમર એટલા માટે આપણે લખશું 5 વર્ષ પછી સરોજની ઉંમર 5 વર્ષ પછી સરોજની ઉંમર શું થશે હું તમને એવું કહું કે અત્યારે તમારી ઉંમર 10 વર્ષ છે તો 5 વર્ષ પછી તમારી ઉંમર કેટલી થશે તો કે 10 વત્તા 5 અત્યારે સરોજની ઉંમર કેટલી છે તો કે 1 વર્ષ
पांच वर्ष पछी एटले शू तो के वत्ता पांच। आ थई सरोजनी पांच वर्ष पछीनी उमर। पांच वर्ष पछी सरोजनी उमर तेनी मातानी हालनी उमर करता त्रीजा भागनी थशे। एटला माटे आपणे लखशुं अहीं पांच वर्ष पछी सरोजनी उमर तेनी माता नी उमर करता त्रीजा भागनी छे। केटली छे तो के त्रीजा भागनी छे। पांच वर्ष पछी सरोजनी उमर तेनी मातानी उमर करता त्रीजा भागनी छे। पांच वर्ष पछी सरोजनी उमर एटले शुं तो के एक्स वत्ता पांच। अने मातानी हालनी उमर केटली तो के छ एक्स। आपने शुं कीधुं तो पांच वर्ष पछी सरोजनी उमर तेनी मातानी उमर करता त्रीजा भागनी। आ जे छे सरोजनी पांच वर्ष पछीनी उमर आना करता त्रीजा भागनी छे। केटली छे? त्रीजा भागनी। तो बंनेने सरखा करवा होय तो शुं करवुं पड़े? માતાની ઉંમરને મારે ત્રણ વડે ભાગવા પડશે અથવા સરોજની ઉંમર છે એને મારે ત્રણ વડે ગુણવા પડશે, બરાબર? તો સરોજની ઉંમર છે એને હું ત્રણ વડે ગુણું છું, તો હવે બંને કેવા થઈ ગયા? સરખા। એટલે કે એક્સ વત્તા પાંચ ગુણ્યા ત્રણ બરાબર છ એક્સ। ચલો આ ત્રણનો ગુણાકાર કરશું, અહીં શું થશે? ત્રણ એક્સ વત્તા પાંચ ત્રણ પંદર બરાબર છ એક્સ। તો ત્રણ એક્સ છે બરાબરની આ બાજુ આવશે તો શું થશે? પંદર બરાબર છ એક્સ ઓછા ત્રણ એક્સ, આગળ બધામાં તેથીની નિશાની, તેથી પંદર બરાબર ત્રણ એક્સ, અને આપણે આ રીતે લખી શકીએ, તેથી ત્રણ એક્સ બરાબર પંદર। હું ઝેડ બરાબર પાંચ લખું કે પાંચ બરાબર ઝેડ લખું, એક્સ બરાબર ત્રણ લખું કે ત્રણ બરાબર એક્સ લખું, એ બધું સરખું જ થશે। પંદર બરાબર ત્રણ એક્સ લખીએ કે ત્રણ એક્સ બરાબર પંદર લખીએ? ચલો એક્સ બરાબર પંદરના છેદમાં ત્રણ, તેથી એક્સ બરાબર પાંચ, એક્સની કિંમત આપણે મળશે પાંચ। ચલો એક્સની કિંમત પાંચ મળે છે, આપણે શું પૂછેલું છે? બંનેની હાલની ઉંમર, તેથી સરોજની હાલની ઉંમર આપણે શું ધારેલું? એક્સ। એક્સ એટલે શું? તો કે પાંચ વર્ષ। અને સરોજની માતાની હાલની ઉંમર આપણે શું ધારેલું? તો કે છ એક્સ બરાબર છ ગુણ્યા પાંચ। છ ગુણ્યા પાંચ એટલે શું થશે? ત્રીસ વર્ષ। એટલા માટે આપણે નીચે લખી શકીએ, આમ સરોજની હાલની ઉંમર પાંચ વર્ષ અને તેની માતાની હાલની ઉંમર ત્રીસ વર્ષ છે। આ રીતે આપણો દાખલો પૂરો થશે।